બટેટાની ચિપ્સ કે વેફર તો હર વ્યક્તિને પસંદ છે, બટ બનાવવાની થોડી ઝંઝટ થાય છે. આપણે ઘણું બધું પાણીનો ઉપયોગ કરવો પડે છે, બાફવાની ઝંઝટ કરવી પડે છે, સૂકવવાની ઝંઝટ કરવી પડે છે અને લાસ્ટમાં સ્ટોર કરવાની પણ ઝંઝટ કરવી પડે છે. તો બધી ઝંઝટમાંથી છૂટવું હોય તો આજની રેસીપી તમારા માટે છે. તો આજ બની રહી છે ડિમ્પલ્સ ડિશીસમાં ઇન્સ્ટન્ટ વેફર, જે બહાર કરતાં વધુ હેલ્ધી, હાઇજેનિક એન્ડ ટેસ્ટફુલ ઘરે તૈયાર થશે, ઇન્સ્ટન્ટ તૈયાર થશે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે જેટલી વેફર તૈયાર કરવી છે તેટલા નંગ બટેટા લઈ લેવાના અને પછી આ રીતે છાલ કાઢી લેવાની. તમે કોઈ પણ બટેટા લઈ શકો, એકદમ નવું બટેટું અત્યારે તો માર્કેટમાં આવે છે તે પણ લઈ શકો, અને ગયા વર્ષનું બટેટું હોય અને આ વર્ષે તમે યુઝ કરવા માગો તો પણ જેને જૂનું બટેટું કહેવાય તે પણ લઈ શકો છો. તમારી ચોઈસ પ્રમાણે બટેટાનો ઉપયોગ કરી શકો. તેમ છતાં વેફર એટલી ટેસ્ટી અને એટલી જ વ્હાઈટ અને કુરકુરી તૈયાર થશે. હવે આ રીતે ચિપ્સ તૈયાર કરવાનું જે મશીન કહેવાય તેનો ઉપયોગ કરી શકો, અથવા મશીન ના હોય તો ચપ્પુથી પણ પાતળી પાતળી સ્લાઇસ તૈયાર કરી શકો. હવે આ રીતે જો તમારે ડિઝાઇનવાળી વેફર તૈયાર કરવી હોય તો આ રીતે કરી શકો છો. બટ એકવાર તમે ડિઝાઇનવાળી તૈયાર કર્યા પછી બીજી વાર ડિઝાઇનવાળી વેફર તૈયાર કરશો ને તો આ રીતે ચેક્સ ફોર્મમાં તૈયાર થશે, અથવા તો તમે એકદમ લાઇનિંગવાળી તૈયાર કરવા જશો તો લાઇનિંગ તૂટતી જશે. જો આ રીતે તો આવું ના થાય તે માટે હું તો તમને રિકમેન્ડેડ કરીશ કે પ્લેન વેફર જ બનાવવી. ટેસ્ટમાં કોઈ જ ફરક નથી પડવાનો, માત્ર લુકમાં ફેર પડે છે. તો અત્યારે તો જો કે માર્કેટમાં જે વેફરના પેકેટ્સ મળે છે તે પણ આ રીતે પ્લેન જ અવેલેબલ વધારે પડતા છે. છતાં તમારી ચોઈસ છે, તમે લાઇનિંગવાળી પણ કરી શકો ને આ રીતે પ્લેન પણ કરી શકો. મેં તો તમને બતાવવા માટે બંને વસ્તુ બતાવી છે. તો લગભગ 3 નંગ જેટલા બટેટાની મેં આ રીતે સ્લાઇસ તૈયાર કરી લીધી છે. હવે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાના, જેથી આપણે ધોવાના નથી. તમે પાણીથી એકવાર ધોઈ શકો છો, બટ હું નથી ધોવાની, કારણ કે મેં તમને કીધેલું છે કે હું પાણીના ઉપયોગ વગર ચિપ્સ બનાવું છું. તો કઈ રીતે બનશે તે તમને બતાવું. અત્યારે જો ચિપ્સમાં આમ તો પાણી નથી, બટ થોડું સ્ટાર્ચના કારણે વ્હાઇટ કલરના થોડા ફીણ જેવું પાણી દેખાય છે, ભીનું ભીનું દેખાય છે. જે વ્હાઇટ કલરનું સ્ટાર્ચ જેવું હોય ને તે દેખાય છે. તો તેને આપણે એકદમ ડ્રાય કરવાનું છે. તો આપણે સૂકવવાની ઝંઝટ નથી કરવાની. આપણે શું કરશું, કોઈ એક કોટનનું જાડું કપડું લેશું અને તે જાડા કપડામાં આપણી આ ચિપ્સ છે તેને આપણે રાખી અને પછી આ કપડાને આપણે બધી સાઈડથી કવર કરી લેશું. જો આ રીતે આપણે સૂકવવાની ઝંઝટ નથી કરવાની. એકદમ ઇન્સ્ટન્ટ આ વેરાયટી તૈયાર થાય છે, જેથી આજની જનરેશન જે બીજી શિડ્યુલમાં અથવા જોબ કરતી વ્યક્તિ હોય તેમના માટે પણ આ બેસ્ટ રહે અને એનો સમય પણ બચી જાય તે હેતુથી મેં આ રીતે વેરાયટી તૈયાર કરી છે. તો બસ આ રીતે કવર કરી અને હવે આ પ્લેટને છે આપણે ફ્રીઝરમાં જ્યાં બરફ જમાવીએ ને તે જગ્યાએ 10 મિનિટ રાખી દેવાની છે, જેથી એક્સ્ટ્રા બધું જ પાણી આપણું કોટનનું કપડું શોષી લેશે અને આપણી જે ચિપ્સ છે એકદમ કડક થઈ જશે. તો 10 મિનિટ ફ્રીઝરમાં રાખ્યા બાદ હવે આપણે ચેક કરવાનું છે કે આપણી ચિપ્સ કડક થઈ છે કે નહીં. પાણી તો જે કંઈ પણ આપણે ધોયું નથી, છતાં જે બટેટાની ચિપ્સ આપણે તૈયાર કરી ત્યારે જે સ્ટાર્ચ હોય તેનું જે પાણી હોય થોડું થોડું તે આ કપડું શોષી જ લેશે, અને જે આપણે ફ્રીઝરમાં ચિપ્સને રાખી છે ને તેના કારણે એકદમ કડક થઈ જશે. તો આ તૈયાર જે ચિપ્સ છે તેને હવે આપણે કંઈ જ કરવાનું નથી, સૂકવવાની ઝંઝટ નથી, સીધું ડિરેક્ટલી આપણે તળી શકીએ છીએ. બસ એક જ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે ચિપ્સને તળીએ ત્યારે તેમાં થોડું પણ પાણી ના રહેવું જોઈએ. તો તળવા માટે પણ મહત્ત્વની ટિપ્સ છે કે તેલ એકદમ આપણું મીડિયમ હાઈ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ પણ મીડિયમ હોવી જોઈએ. જો એ ના સમજાય તો આ રીતે એક ચિપ્સને તમારે ઉમેરવાની. જેવી ચિપ્સ તમે તેલમાં ઉમેરો કે ફટાફટ તે તળાઈને ઉપર આવવી જોઈએ, અને તે ઉપર આવવા છતાં પણ લાલ ના થવી જોઈએ. એટલે કે એકદમ ધુવાળા નીકળે તેવું ગરમ તેલ ના હોવું જોઈએ, નહીં તો એ ફટાફટ લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેવાના કારણે પોચી રહેશે, ક્રિસ્પી નહીં થાય. તો મીડિયમ હાઈ ગરમ તેલ હોય ત્યારે આપણે ચિપ્સ ઉમેરવાની. અત્યારે જો આ ચિપ્સ એક મેં તળીને તમને બતાવી છે, બિલકુલ લાલ પણ નથી થઈ અને એકદમ ક્રિસ્પી છે. તો હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને જેટલી સમય તેટલી ચિપ્સને ઉમેરી દઈશું અને થોડી થોડી વાર ઉપર નીચે ચલાવીશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળીશું. આપણી આ ચિપ્સમાં અત્યારે જે તમને બબલ્સ દેખાય છે ને તેલના, એ બધા જ બબલ્સ ધીમે ધીમે બેસી જશે અને એકદમ સરસ બબલ્સ બેસી જાય ત્યારે તમારે સમજવાનું કે વેફર ક્રિસ્પી થઈ જ ગઈ હશે. એકદમ
ઓછા ભાવમાં ઘણી બધી ચિપ્સ એ પણ હેલ્ધી એન્ડ હાઇજેનિક ઘરે તૈયાર કરી શકો છો. તમારા બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, એની ટાઈમ સ્નેક્સમાં તમે આપી શકો છો. અને બહારની મોંઘી એન્ડ અનહાઇજેનિક ચિપ્સ ખાવા કરતાં બેસ્ટ કે ઘરે આવી તૈયાર કરી શકો. આખા વર્ષની વેફર સ્ટોર કરીને રાખવા કરતાં તો બેસ્ટ છે કે ઇન્સ્ટન્ટ આવી વેફરનો ઉપયોગ કરો. જ્યારે તમે વેફર બનાવતા હોય ત્યારે વધારે પડતી ધોવી પડે છે, જેના કારણે પાણી વેસ્ટ જાય છે, બાફી પડે છે તો ગેસ વેસ્ટ જાય છે, અને સૂકવવા માટે સ્પેસની પણ જરૂર છે. તો આજે ઘણા બધા લોકો પાસે સૂકવવાની જગ્યા પણ નથી હોતી, તો એ પણ ઝંઝટવાળું કામ છે. અને સૂકવ્યા બાદ તેને આખા વર્ષ દરમિયાન સ્ટોર કરવાની પણ એક ઝંઝટ રહે છે. અને આ બધી ઝંઝટ કર્યા બાદ પણ આ ઇન્સ્ટન્ટ બનેલી વેફર જેવો ટેસ્ટ તો તેનો આવતો જ નથી. તો શા માટે આટલી બધી ઝંઝટ કરવાની? બનાવો આવી વેફર. જો હવે અત્યારે થોડી જ વારમાં તમે જુઓ બબલ્સ બધા જ બેસી ગયા છે. જો તમે અવાજ સાંભળો. આવે છે ને અવાજ? હજુ તો મેં તેલમાંથી જ બહાર કાઢી તો આટલી ક્રિસ્પી છે. અને આ રીતે હું તમને બતાવું ને તો એકદમ પાતળી સ્લાઇસ હોવા છતાં લાલ પણ નથી થઈ અને બિલકુલ ઓઇલ પણ નથી. જો એકદમ ઓઇલ ફ્રી છે અને આરામથી ભૂકો થઈ જાય છે. તમને સમજાય જ ગયું હશે ગાઈઝ કે આ વેફર બનાવવી કેટલી સરળ છે. તો બનાવો આવી ઇન્સ્ટન્ટ વેફર, જેથી કોઈ પણ પ્રકારની ઝંઝટ કરવાની જરૂર ના પડે. તો હવે આપણી આ તૈયાર થયેલી વેફરને તમે ચાટ મસાલા અથવા સંચળ પાવડર અને થોડું જો તમારે સ્પાઇસી બનાવવી હોય તો મરચું પાવડર સ્પ્રિંકલ કરી શકો છો ચોઈસ પ્રમાણે. અને પછી આ રીતે ઉપર નીચે કરી મિક્સ કરી શકો છો. જો તમે સાંભળો અવાજ કેટલો ક્રિસ્પી છે. જો આવે છે ને અવાજ? અને આ રીતે હાથમાં લેતા એકદમ ભૂકો થઈ જાય છે, ઓઇલ ફ્રી છે અને કલર તો એવો જ લાગે છે જાણે બહારથી પરચેસ કરેલી હોય. તો જરૂર બનાવવા જેવી આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.